વડોદ જિલ્લામાં કોરોનાના કેસમાં પુનઃ ઉછાળો જોવા મળી રહ્યો છે, જેમાં ગઈકાલે વારીયામાં કોરોના પોઝિટિવના 5 કેસ નોંધાયા બાદ આજે પણ વધુ 7 કેસ આવતા વાલિયા તાલુકો હાલમાં કોરોનાનો એપિસેન્ટર બન્યો રહી હોવાનું જો લાગી રહ્યું છે. નવા 7 કેસ મળી જિલ્લામાં કોરોનાના પોઝિટિવના કુલ આંક 10734 પર પહોંચ્યો છે. જિલ્લામાં હાલ હોમ આઇસોલેશનમાં 9 અને હોસ્પિટલમાં 4 દર્દી સારવાર હેઠળ છે. વડોદ જિલ્લામાં લાંબા સમયની રાહત બાદ કોરોના મહામારીએ પુનઃ ઉઠલો મારવાનું શરૂ કર્યું છે. જિલ્લામાં અત્યાર સુધીમાં આરોગ્ય વિભાગ દ્વારા 6 લાખથી વધુ લોકોના સેમ્પલના પરીક્ષણ કર્યા છે, જે પૈકી 1,06,045.88 લાખ લોકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે, જ્યારે 10,734 કેસ પોઝિટિવ નોંધાયા છે. બુધવારે દિવસભરમાં 977 સેમ્પલ લેવાયા હતા, જે પૈકી 810 ટેસ્ટના રિપોર્ટ હજી પેન્ડિંગ છે. જો કે 7 લોકોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. નોંધનીય છે કે ગઈકાલે વાલિયાના 5 પોઝિટિવ કેસ નોંધાયા બાદ આજે પણ નવા આવેલા 7 કેસ વાલિયા પંથકના જ હોવાને કારણે ત્રીજી લહેરમાં વાલિયા કોરોનાનું એપિસેન્ટર બની શકે તેમ શક્યતાઓ વર્તાઈ રહી છે. જિલ્લામાં હાલમાં કુલ 13 પોઝિટિવ કેસ છે, જેમાં ભરૂચ ગ્રામ્ય વિસ્તારમાં 1 અને મીડિયામાં 12 કેસ નોંધાયા છે, જે પૈકી હાલમાં 9 લોકો હોમ આઇસોલેશનમાં, જ્યારે 4 જણા જિલ્લા કોવિડ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.